હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટેસ્ટી અને ક્રિસ્પી એવી રોલ કટલેસ. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. રોલ કટલેસ બનાવવા માટે મેં અહીંયા 5 થી 6 બટાકાને બાફીને લઈ લીધા છે. હવે આ બટાકાને બરાબર મેશ કરી લઈશું. તમે છીણીની મદદથી પણ તેને છીણી શકો છો. હવે કટલેસમાં ઉમેરવા માટે મેં અહીંયા મોટી સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે. અડધા કેપ્સિકમને ઝીણું સમારી લીધું છે. મેં અહીંયા લીલા વટાણાને અલગથી બાફીને મેશ કરી લીધા છે. વટાણાને બહુ મેશ નથી કરવાના. 1 ચમચી આદુની પેસ્ટ અને 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ લીધી છે. કટલેસને બાઇન્ડિંગ આપવા માટે મેં અહીંયા 1 વાટકી પલાળેલા પૌવા લીધા છે. હવે એક નાની કઢાઈમાં 2-3 ચમચી તેલ લઈશું. તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીને સાતળી લઈશું. તો ડુંગળી અને કેપ્સિકમ બરાબર ફ્રાય થઈ ગયું છે. તો હવે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીને તેને પણ ફ્રાય કરી લઈશું. હવે અધકચરા મેશ કરેલા વટાણા ઉમેરીને તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો બધું બરાબર ફ્રાય થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને આપણે મેશ કરેલા બટાકામાં ઉમેરી દઈશું અને જોડે બીજા મસાલા પણ ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ખાંડ, 1 ચમચી આમચૂર પાવડર, 1 વાટકી પલાળેલા પૌવા, 2 ચમચી બ્રેડ ક્રમ્સ અને કટલેસને વધુ ટેસ્ટ આપવા માટે મેં અહીંયા ચીલી ફ્લેક્સ લીધા છે. તો હવે હાથની મદદથી બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે કટલેસ બનાવવાનું મિશ્રણ બનીને તૈયાર છે. તો તેમાંથી થોડુંક મિશ્રણ હાથમાં લઈને આ રીતે રોલ વાળી લેવાનો છે અને બંને સાઈડથી ટેપ કરીને તેને પરફેક્ટ શેપ આપી દેવાનો છે. તો બધા જ રોલ આપણે આ રીતે તૈયાર કરી લઈશું. તો તમારે પણ આ રીતે એક સરખી સાઈઝના રોલ વાળી લેવાના છે. તો 6 બાફેલા બટાકામાંથી મેં અહીંયા 24 કટલેસ તૈયાર કરી લીધી છે. હવે કટલેસને ફ્રાય કરતી વખતે કોટિંગ આપવા માટે મેં અહીંયા એક બાઉલમાં અડધી વાટકી કોર્નફ્લોર લીધો છે. અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તમારે મરીનો પાવડર ઉમેરો હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો કોર્નફ્લોરની અંદર થોડું પાણી ઉમેરીને આપણે સ્લરી તૈયાર કરી લઈશું. તો સ્લરી તૈયાર થઈ ગયા પછી તમારે ચમચીની પાછળ આ રીતે ચેક કરી લેવાનું છે. ચમચી બરાબર કોટ થઈ જાય છે, મીન્સ કે સ્લરી બનીને તૈયાર છે. હવે કટલેસને ડીપ કરવા માટે એક પ્લેટમાં આપણે બ્રેડ ક્રમ્સ લઈ લઈશું. તો સૌથી પહેલાં કટલેસ રોલને આપણે સ્લરીમાં ડીપ કરવાની છે અને તેના પછી બ્રેડ ક્રમ્સમાં ડીપ કરવાની છે. તો બ્રેડ ક્રમ્સમાં ઉમેર્યા પછી તેને બ્રેડ ક્રમ્સથી બધી બાજુથી કોટ કરી લેવાની છે. તો બધી જ કટલેસને આપણે આ રીતે તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે બધી જ કટલેસને મેં બ્રેડ ક્રમ્સ વડે કોટ કરી લીધી છે. તો હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. હવે એક પછી એક કટલેસ ઉમેરી દઈશું. કટલેસને તમારે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાની છે. શરૂઆતમાં તેને પલટાવવાની નથી. થોડીવાર રહીને તેને ધીમેથી પલટાવી દેવાની છે. અને હવે બધી જ બાજુથી તેને બરાબર ફ્રાય કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કટલેસ બરાબર તળાઈ ગઈ છે અને ઉપર ગોલ્ડન કલર પણ આવી ગયો છે. તો એક પ્લેટમાં કાઢી લઈશું. બધી જ કટલેસ આ રીતે ફ્રાય કરી લેવાની છે. તો ફટાફટ તૈયાર થતી આ રોલ કટલેસને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.